અમને છે ને ટૂંકમાં કહું તો સારું સસ્તું અને ટકાઉ એસી જોતું છે. અરે કેમ નહીં સર, તમારે જે પ્રમાણેનું એસી જોઈએ છે એ પ્રમાણેનું એસી એટલે હાઈક્વા એસી, જાપાનીઝ ક્વોલિટી, ઉત્તમ સર્વિસ એટલે હાઈક્વા. મારી તમે માનશો ની સેમ હમણાં બહાર ઈ જ વાત થઈ. જાનો મેં તને કીધું તું ને કે હાઈક્વા એસી ઇન્ડિયન માર્કેટમાં ધૂમ મચાવે છે. અમને હોતા ને એક એસી પેક કરી દો એટલે અમે અમારી ઘરે ધૂમ મચાઈ નાખી. હાલો હાલો તમે તેલ કયું નાખો માથામાં? ચંપાનું. ચંપાનું તેલ નાખો. હા. મેં કીધું તું ને કે આ બહુ ભંગાર લાગે. હાલ